ડીસામાં કેટલાક લોકો કમાવાની લાલચમાં લોકડાઉનનો ભંગ કરી રહ્યા છે. ડીસા શહેરમાં દક્ષિણ પોલીસ મથકની બાજુમાં જ આવેલી ફેમસ નાસ્તા હાઉસ નામની ટીકડી ભજીયાની દુકાનના સંચાલકે આજે તેની દુકાનને લોકડાઉન વચ્ચે કમાવાની લાલચમાં ખોલી દીધી હતી. આ દુકાનદાર દ્વારા દુકાન ખોલવામાં આવતા પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને ગણતરીની મિનિટોમાં જ આ દુકાનને બંધ કરાવી દીધી હતી અને દુકાનદારને ચીમકી આપવામાં આવી હતી કે લોકડાઉન દરમિયાન આવી હરકત ફરીવાર આચરવામાં આવશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આવા લાલચુ દુકાનદારો સામે કેવા પગલાં લેવા જોઈએ તે તમે સમજી શકો છો. સમગ્ર ભારતમાં 21 દિવસ સુધી લોકડાઉન લગાવવામાં આવ્યું છે અને તમામે તમામ દુકાનોને અત્યારે બંધ કરી દેવાના આદેશ આપવામાં આવે છે, જેમાં જીવન જરૂરિયાતની ચીજ વસ્તુની દુકાન હોય તે પણ બંધ જોવા મળી રહી છે. ત્યારે આજે ડીસા શહેરની વાત કરવામાં આવે તો ડીસા શહેરના પોલીસ સ્ટેશનની બાજુમાં જ આવેલી ફેમસ નાસ્તા હાઉસ નામની ટીકડી ભજીયાની દુકાન જે અત્યારે બંધ જોવા મળી રહી છે તે સવારે ખુલ્લી જોવા મળી હતી અને લોકડાઉનનો ભંગ કરતા નજરે પડ્યા હતા. કમાવાની લાલચની અંદર આટલા ભયંકર વાયરસની સામે સરકાર લડાઈ ચલાવી રહી છે ત્યારે કમાવાની લાલચમાં આ વ્યક્તિએ લોકડાઉનનો ભંગ કર્યો છે તે ખૂબ જ શરમજનક બાબત છે અને આ બાબતે વહીવટીતંત્રએ પણ તાત્કાલિકની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ, જેના કારણે અન્ય લોકો પણ આવા કૃત્ય આચરતા પહેલાં જરૂર એકવાર સોચશે. હરેશ ઠાકોર, બીકે ન્યૂઝ ચેનલ, ડીસા.